Hello friends, welcome back to the fifth video lecture of XML. In the fourth video lecture, we have started one topic and the name of that topic is key component of XML. So in the fourth video lecture, I have covered two key components of XML and that key components are element and attribute. Okay, so in today's our video lecture, I will cover the third key component and the name of that key component is namespace. So our main topic is key component of XML. So I have covered element and attribute these two key component in the previous video lecture. So let's start our third key component and that is namespace. Okay. So what is XML namespace? So XML namespace is used to avoid the element name conflict. I am again repeating, XML namespace is used to avoid the element name conflict. Okay, so XML namespace, XML ની અંદર આ જે namespace છે શું કામ યુઝ થાય છે? તો કે it is used to avoid name conflict in XML document. Okay, હજી ના સમજાણું હોય તો ફરીવાર કહું કે ઘણીવાર શું થાય છે કે sometime in XML it is possible that naming conflicts may occur between the two documents. તો કોઈ એક સેમ ડોક્યુમેન્ટ આપણે સપોઝ કે XML નું ક્રિએટ કરી રહ્યા છે, એની અંદર મેં એક એલિમેન્ટ યુઝ કર્યો છે અને એક બીજો એક XML ડોક્યુમેન્ટ બનાવું છું, એની અંદર બી મેં એક એલિમેન્ટ યુઝ કર્યો છે. હવે મે બી પોસિબલ કે બંનેના એલિમેન્ટના નેમ સેમ હોઈ શકે, તો આવા કેસની અંદર શું થયું, આપણે નેમિંગ કન્ફ્લિક્ટ થઈ. તો આ જે નેમિંગ કન્ફ્લિક્ટ છે ને એ રિમૂવ કરવા માટે XML યુઝ થાય છે. થોડું હજી વધારે ડિટેલમાં સમજીએ તો કે ભાઈ ખરેખર એવો શું પ્રોબ્લેમ હતો કે જેને લીધે આ એવો કયો પ્રોબ્લેમ હતો કે જેને લીધે આ નેમસ્પેસ નામનો કન્સેપ્ટ છે ઇન્ટ્રોડ્યુસ થયો. તો સૌથી પહેલા આપણે પ્રોબ્લેમ જોઈએ કે સપોઝ વી હેવ ક્રિએટ વન ડોક્યુમેન્ટ, કે ભાઈ આપણે એક ડોક્યુમેન્ટ ક્રિએટ કર્યું છે અને એ ડોક્યુમેન્ટની અંદર આપણે એક એલિમેન્ટ લીધો છે અને એ એલિમેન્ટનું નેમ શું રાખ્યું છે, આપણે નેમ. હવે આપણું જે ડોક્યુમેન્ટ છે એ સપોઝ કે આપણે સ્ટુડન્ટનો ડેટા રિપ્રેઝેન્ટ કરવા માટે બનાવ્યો છે. તો હવે એવું બી પોસિબલ છે કે કોઈ એક બીજી વ્યક્તિ છે એ બી એક ડોક્યુમેન્ટ બનાવે છે. સો ઇટ મે બી also possible that someone else create a document with the same name element for the teacher. કે કોઈ એક બીજો વ્યક્તિ છે એક ડોક્યુમેન્ટ બનાવે છે, એને બી એક એલિમેન્ટ લીધો છે અને એને બી એલિમેન્ટનું નેમ શું રાખ્યું છે, તો કે નેમ રાખ્યું છે, બરોબર. પણ મેં જે નેમ એલિમેન્ટ રાખ્યું હતું એ શું કામ રાખ્યું હતું, સ્ટુડન્ટ્સ માટે. એને જે નેમ એલિમેન્ટ યુઝ કર્યું છે એ કોની માટે યુઝ કર્યું છે, ટીચર માટે. અહીંયા શું પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગયો કે બંને ડોક્યુમેન્ટ અલગ અલગ છે બટ બંને ડોક્યુમેન્ટની અંદર એલિમેન્ટનું નેમ કેવું છે, સેમ છે. So to avoid this type of conflict we can use the namespace. Okay, આ જ પ્રોબ્લેમને આપણે થોડો ડિટેલમાં જોઈએ તો આપણે એક નવી ફાઇલ ક્રિએટ કરીએ. સપોઝ કે હું એક ડોક્યુમેન્ટ ક્રિએટ કરું છું, ડોક્યુમેન્ટ છે સપોઝ કે આ મારું ડોક્યુમેન્ટ 1 છે ને કોઈ એક બીજો વ્યક્તિ છે એ ડોક્યુમેન્ટ 2 ક્રિએટ કરે છે કે એક કંપનીની અંદર સપોઝ 2 ડેવલપર છે અને બંને ડેવલપર છે એ કોઈ એક સેમ એપ્લિકેશન ઉપર વર્ક કરે છે. તો બંને ડેવલપ કરે છે એ પોતાનો ડેટા છે એ એપ્લિકેશન માટે સેન્ડ કરવાનો છે. તો હું જે ડોક્યુમેન્ટ ક્રિએટ કરું છું એ સ્ટુડન્ટ માટે ક્રિએટ કરું છું અને જે સેકન્ડ ડેવલપર છે એ સપોઝ કે ટીચર માટે એક ડોક્યુમેન્ટ ક્રિએટ કરે છે. તો મારા ડોક્યુમેન્ટની અંદર સપોઝ કે મેં એક એલિમેન્ટ યુઝ કર્યો છે અને એ એલિમેન્ટનું છે નેમ, બરોબર. નેમ નામનો એક એલિમેન્ટ મેં યુઝ કર્યો છે અને સેમ જે સેકન્ડ ડેવલપર છે એને બી એના ડોક્યુમેન્ટની અંદર એક એલિમેન્ટ યુઝ કર્યો અને એને એલિમેન્ટનું નામ બી સેમ કેવું રાખ્યું છે, નેમ. બટ મેં જે આ નેમ નામનો એલિમેન્ટ યુઝ કર્યો હતો એ શું કામ યુઝ કર્યો હતો, તો કે ભાઈ સ્ટુડન્ટના નેમ માટે યુઝ કર્યો હતો. જ્યારે આ વ્યક્તિએ છે એણે નેમ એલિમેન્ટ શું કામ યુઝ કર્યો કે તો કે ભાઈ ફેકલ્ટીના નેમ માટે કે ટીચરના નેમ માટે. તો હવે આ બંને વ્યક્તિ છે ડોક્યુમેન્ટ 1 અને ડોક્યુમેન્ટ 2, બરાબર. આ બંને ડોક્યુમેન્ટ છે એ એક કોઈ સેમ એપ્લિકેશનને ડેટા સેન્ડ કરે છે. તો એ એપ્લિકેશન જ્યારે ડોક્યુમેન્ટ 1 નો ડેટા રિસીવ કરશે તો એની અંદર નેમ નામનો એલિમેન્ટ આવશે અને જ્યારે ડોક્યુમેન્ટ 2 નો ડેટા રિસીવ કરશે ત્યારે બી નેમ નામનો એલિમેન્ટ આવશે. તો એ ટાઈમે શું થશે કે બે એલિમેન્ટના નેમ સેમ છે એટલા માટે કન્ફ્લિક્ટ અકર થશે. તો આ ટાઈપની જે કન્ફ્લિક્ટ છે એને રિમૂવ કરવા માટે જે કન્સેપ્ટ યુઝ થાય છે એ કન્સેપ્ટ છે આપણો XML નેમસ્પેસ. હજી મિત્રો એક વધુ લાઈવ એક્ઝામ્પલ જોઈએ કે જેનાથી આપણને ક્લિયરલી આઈડિયા આવી જાય કે આ નેમસ્પેસ છે શું કામ યુઝ થાય છે. કે સપોઝ કોઈ એક્ઝામ ઓર્ગેનાઇઝેશન છે, ઓર્ગેનાઇઝેશનની અંદર 3 વ્યક્તિ છે. The name of first person is Prashant, the name of second person is also Prashant
and the name of third person is also Prashant. એક જ ઓર્ગેનાઇઝેશન છે એની અંદર 3 વ્યક્તિ છે, ત્રણેયના નેમ શું છે? પ્રશાંત છે. બટ ત્રણેયની જે પોસ્ટ છે એ પોસ્ટ કેવી છે? ડિફરન્ટ છે. ફર્સ્ટ પર્સનની પોસ્ટ શું છે? CEO. સેકન્ડ પર્સનની પોસ્ટ શું છે? તો કે ટીચર. થર્ડ પર્સનની પોસ્ટ શું છે? તો કે ક્લાર્ક. ઓકે, તો હવે જેવી જેની પોસ્ટ એ પ્રમાણે ઓબ્વિયસલી એની સેલેરી હોવાની. સપોઝ કે ભાઈ આ પર્સન છે એની સેલેરી છે એ 1 કરોડ છે. ઓકે, આ જે છે એની 1 લાખ છે ને સપોઝ કે આની છે એ 1K એટલે કે 10,000 છે. ઓકે, હવે સપોઝ કે મંથ એન્ડિંગ આવ્યો એટલે જે સેલેરી ડિપાર્ટમેન્ટ છે, સેલેરી ડિપાર્ટમેન્ટે શું કર્યું કે ભાઈ સેલેરી કમ્પ્લીટ કરી, કે ભાઈ સેલેરી કરી છે બરોબર. તો એને સેલેરી કરી એટલે શું કર્યું કે ભાઈ અત્યારે બેંક બંધ હતી તો એને સિમ્પલી શું કર્યું? 3 કવર બનાવ્યા ને 3 કવરની અંદર આ ત્રણેય પર્સનની સેલેરી જે છે એ એડ કરી દીધી અંદર. ઓકે, હવે એને શું કર્યું કે ભાઈ પ્યુનને કીધું કે ભાઈ જા આ ત્રણેય કવર છે બરોબર એ આ ત્રણેય વ્યક્તિને દઈ આવ. હવે આ જે કવર હતું એ કોની માટેનું હતું? તો કે જે 1 કરોડ સેલેરી છે એની માટેનું હતું. આ જે કવર હતું એ કોની માટેનું હતું? 1 લાખ જેની સેલેરી છે એની માટેનું. અને આની અંદર કેટલા રૂપીસ હતા? તો કે 10,000 રૂપીસ હતા. હવે એકચ્યુઅલમાં એકચ્યુઅલી અંદર આ જે કવર છે એ કોનું હતું? CEO નું. આ જે કવર છે એ કોનું હતું? ટીચરનું. ને આ જે કવર છે એ કોનું હતું? ક્લાર્કનું. બટ સેલેરી વાળાએ શું કર્યું છે કે કવરની ઉપર નેમ લખી દીધા છે કે ભાઈ એને સિમ્પલી ત્રણેય કવર ઉપર શું લખી દીધું કે પ્રશાંત, પ્રશાંત અને પ્રશાંત. તો જેવા સપોઝ કે આ ભાઈ પ્યુન છે એ પ્યુન આવ્યા એને ટેબલ ઉપર કેટલા કવર જોયા? તો કે 3 કવર જોયા. એને નેમ રીડ કર્યું કે આ કોનું કવર છે? પ્રશાંતનું. સિમ્પલી એ કવર ઉપાડી અને આ પ્રશાંત છે એને આપી દીધું. ઓકે, સિમ્પલી હવે શું કર્યું એને? તો કે ભાઈ આ બીજું કવર જે છે એ ઉપાડી અને કોને આપી દીધું? આ બીજા પ્રશાંતને. ને આ જે ત્રીજું કવર છે એ ઉપાડી અને આ પ્રશાંતને આપી દીધું. હવે એકચ્યુઅલમાં જોવા જાય તો એની કોઈ ભૂલ હતી નહીં, કારણ કે એને શું કર્યું? સિમ્પલી કવર ઉપર નેમ વાંચ્યું પ્રશાંત છે, આ કવર આને આપી દીધું, આ પ્રશાંત છે, આ કવર આને ફોરવર્ડ કરી દીધું, આ કવર છે આને ફોરવર્ડ કરી દીધું. તો પ્રોબ્લેમ શું થઈ ગયો કે ભાઈ 1 કરોડનું કવર હતું એ ટીચરને મળી ગયું. ટીચરને તો ભાઈ જલસા પડી ગયા બરાબર. 1 લાખ વાળું જે કવર હતું કોને મળી ગયું? ક્લાર્કને. અને ખરેખર CEO ને મળવું જોઈતું હતું 1 કરોડ વાળું, એને કેવું કવર મળ્યું? તો કે ભાઈ 10,000 વાળું કવર મળ્યું. તો આ ટાઈપનો પ્રોબ્લેમ ક્રિએટ થયો. કેમ આ પ્રોબ્લેમ ક્રિએટ થયો? તો કે 3 વ્યક્તિના નેમ શું હતા? સેમ હતા. તો હવે જો આપણે આ પ્રોબ્લેમ સોલ્વ કરવો હોય તો આપણે શું કરવું પડશે? તો કે સેલેરી ડિપાર્ટમેન્ટ વાળા એકચ્યુઅલી શું કરવાની જરૂર હતી? તો કે દરેક જે પ્રશાંત નેમ છે એની આગળ એની પોસ્ટ લખી દેવાની હતી કે ભાઈ આની પોસ્ટ શું હતી? તો કે CEO હતી. આની પોસ્ટ શું હતી? તો કે ભાઈ ટીચર હતી. અને આની પોસ્ટ શું હતી? તો કે ભાઈ ક્લાર્ક હતી. બરોબર. તો જો એને દરેકના નેમની આગળ એની પોસ્ટ લખી હોત તો હવે જ્યારે આ પ્યુન આવે તો એ શું રીડ કરે કે ભાઈ આ કવર કોનું છે? તો કે ભાઈ CEO પ્રશાંતનું છે. તો એ કવર એ કોને ફોરવર્ડ કરે? CEO પ્રશાંતને. અગેન એ રીડ કરે કે આ કવર કોનું છે? તો કે ભાઈ ટીચર પ્રશાંત. તો એ કવર છે કોને ફોરવર્ડ કરે? તો કે પ્રશાંત નામના ટીચરને. અગેન એ રીડ કરે કે ભાઈ આ કવર કોનું છે? તો કે ભાઈ ક્લાર્ક પ્રશાંત. તો F કવર છે એ કોને ફોરવર્ડ કરે? તો કે ભાઈ જે પ્રશાંત નામનો ક્લાર્ક છે એને ફોરવર્ડ કરે. તો આ પ્રોબ્લેમની અંદર જ્યારે આવી ટાઈપની કન્ફ્લિક્ટ ક્રિએટ થાય છે ત્યારે આપણે શું કરીએ છીએ કે એક એક્સ્ટ્રા નેમ અથવા તો કોઈ એક પ્રિફિક્સ છે એ આપણે યુઝ કરીએ છીએ કે જેનાથી આ જે નેમિંગ કન્ફ્લિક્ટનો પ્રોબ્લેમ હોય એ શું થઈ જાય છે? સોલ્વ થઈ જાય છે. ઓકે, તો આ ટાઈપના જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા માટે આપણે જે કન્સેપ્ટ યુઝ કરીએ છીએ એ કન્સેપ્ટનું નેમ છે નેમસ્પેસ. ઓકે, તો હવે આપણે કહી શકીએ કે વોટ ઇઝ નેમસ્પેસ? તો કે આ નેમસ્પેસ ઇઝ અ સેટ ઓફ યુનિક નેમ્સ. જેમાં આપણે આપણા પ્રીવિયસ એક્ઝામ્પલની અંદર યુનિક નેમ યુઝ કર્યા. તો કે ભાઈ CEO પ્રશાંત, બરાબર, ટીચર પ્રશાંત, ક્લાર્ક પ્રશાંત. તો આપણે દરેકને યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે એને એક્સ્ટ્રા નેમ આપ્યું અને એને એઝ અ પ્રિફિક્સ તરીકે લગાડ્યું. તો આવા કેસની અંદર આપણો જે નેમ સ્પેસનો કન્સેપ્ટ છે એ યુઝ થાય છે. જોઈએ તો હવે આપણે આ ટાઈપનો પ્રોબ્લેમ છે એને રિમૂવ કરવો છે તો ટેકનિકલી નેમ સ્પેસ છે એ કઈ રીતે ક્રિએટ કરવી? તો an XML namespace is declared using the reserved XML attribute. Okay,
તો આપણે જ્યારે XML નેમસ્પેસ ડિક્લેર કરવી હોય તો આપણે શું કરી શકીએ કે રિઝર્વ XML એટ્રીબ્યુટ યુઝ કરી શકીએ. તો અહીં જો એટ્રીબ્યુટ છે ને પહેલેથી રિઝર્વ છે. જનરલી આપણે એટ્રીબ્યુટ કઈ રીતે લખતા હોય તો કે એલિમેન્ટનું નેમ પછી સ્પેસ કરીને આપણે શું લખતા હોય છે એટ્રીબ્યુટનું નેમ લખતા હોય છે. તો અહીંયા XML ડિક્લેર કરવા માટે જે એટ્રીબ્યુટ યુઝ થાય છે એ એટ્રીબ્યુટ પહેલેથી રિઝર્વ છે, બરોબર. તો એ કયો એટ્રીબ્યુટ છે રિઝર્વ છે તો કે એ જે રિઝર્વ એટ્રીબ્યુટ છે એનું નેમ છે XML namespace. આનું ફૂલ ફોર્મ શું છે XML namespace. તો આપણે સિન્ટેક્સ જોઈએ તો લેટ્સ સી ધ XML namespace સિન્ટેક્સ. તો કઈ રીતે ડિક્લેર થાય તો કે ફર્સ્ટ એલિમેન્ટનું નેમ ટાઈપ કરશું આપણે, ધેન XML namespace આ જે રિઝર્વ એટ્રીબ્યુટ છે કારણ કે એલિમેન્ટ નેમ સ્પેસ કરીને જે આવે એને શું કહીએ છીએ આપણે એટ્રીબ્યુટ કહીએ છીએ, સેકન્ડ કી કોમ્પોનન્ટ. કોમા કરીને આપણું જે પ્રિફિક્સ છે પ્રિફિક્સનું નેમ ઇક્વલ ટુ અને દરેક એલિમેન્ટને યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે આપણે જે નેમ સ્પેસ આપવાની છે એ યુનિક વેલ્યુ આપણે અહીંયા આપશું. તો જનરલી અહીંયા શું આપણે ટાઈપ કર્યું છે URL. તો હવે આપણે સિન્ટેક્સનો મિનિંગ સમજીએ કે ભાઈ નેમસ્પેસ ઓલવેઝ સ્ટાર્ટ્સ વિથ ધ કીવર્ડ XML નેમસ્પેસ. તો આ એલિમેન્ટ માટે હું નેમસ્પેસ ડિક્લેર કરું છું તો નેમસ્પેસ ક્યાંથી સ્ટાર્ટ થશે XML નેમસ્પેસ કીવર્ડથી. નેમસ્પેસ કીવર્ડ પછી શું આવે છે તો કે ધ વર્ડ નેમ ઇઝ ધ નેમસ્પેસ પ્રિફિક્સ. તો આ નેમ શું છે તો કે પ્રિફિક્સ છે. આપણે જે નેમસ્પેસ યુઝ કરીએ છીએ એ નેમસ્પેસ માટે જે પ્રિફિક્સ યુઝ કરીએ એ પ્રિફિક્સ. જેમ કે મેં પ્રીવિયસ એક્ઝામ્પલમાં CEO માટે C પ્રિફિક્સ યુઝ કર્યો હતો, ટીચર માટે T યુઝ કર્યો હતો અને ક્લાર્ક માટે સપોઝ કે આપણે CL પ્રિફિક્સ યુઝ કર્યો તો એ પ્રિફિક્સ આપણે અહીંયા ટાઈપ કરી શકીએ. અને અહીંયા જે યુનિક નેમ હોય છે અહીંયા URL શું કામ લખ્યું કે જનરલી URL હોય છે એક યુનિક સ્ટ્રિંગ હોય છે, એટલા માટે યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે જે કાંઈ આપણે URL આપીએ તો અહીંયા લખી શકીએ. તો આ URL છે એ શું છે તો કે નેમસ્પેસ આઈડેન્ટિફાય કે જેનાથી દરેક નેમસ્પેસ આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. તો આપણે એક્ઝામ્પલ જોઈએ સિમ્પલ. સપોઝ કે આપણે એક નવી ફાઇલ અથવા આ જ ફાઇલની અંદર આપણે કોડિંગ કરીએ. સપોઝ કે મારે છે ને કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન ડિસ્પ્લે કરાવી છે, કોઈ બી પર્સન છે એની કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન ડિસ્પ્લે કરવી છે. તો આપણો રૂટ એલિમેન્ટ થઈ ગયો કોન્ટેક્ટ. હવે કોન્ટેક્ટની અંદર આપણે કેટલી ઇન્ફોર્મેશન ડિસ્પ્લે કરવી છે તો કે ભાઈ કંપનીનું નેમ, પર્સનનું નેમ, એ કંપનીનું નેમ અને એનો ફોન નંબર. તો આપણો રૂટ એલિમેન્ટ છે. હવે આપણે એની કઈ કઈ ઇન્ફોર્મેશન બતાવી છે. ફાઇલને પહેલા આપણે સેવ કરી દઈએ કે ભાઈ namespace.xml અને એને હું સેવ કરી દઉં છું. હવે આપણે કઈ કઈ ઇન્ફોર્મેશન ડિસ્પ્લે કરવી છે તો કે ભાઈ એ પર્સનનું નેમ તો /name, એ પર્સનની કંપની કઈ છે, કઈ કંપનીમાં વર્ક કરે છે /company અને એને જે કાંઈ એનો મોબાઈલ નંબર છે કે ફોન નંબર છે એ આપણે ડિસ્પ્લે કરાવવો છે. તો ફોન બરાબર ને /phone. ઓકે કે ભાઈ પર્સનનું નેમ શું છે તો કે ભાઈ પ્રશાંત, બરાબર. એની કંપનીનું નેમ શું છે તો કે આપણે એની કંપનીનું નેમ છે કે ભાઈ જોબ્સ એન્ડ રિક્રુટ્સ છે, એની કંપનીનું નેમ છે કે ભાઈ જોબ્સ એન્ડ રિક્રુટ્સ કંપનીનું નેમ છે અને એનો મોબાઈલ નંબર છે 9429641564. તો આ જે ડોક્યુમેન્ટ છે એ કમ્પ્લીટ ડોક્યુમેન્ટ શું કરશે તો કે પર્સનની ઇન્ફોર્મેશન છે ડિસ્પ્લે કરે છે, બરાબર. હવે સેમ સપોઝ કોઈ એક બીજો પર્સન છે એને બીજા ડોક્યુમેન્ટની અંદર સેમ આવું જ કોન્ટેક્ટ નામનો એલિમેન્ટ યુઝ કર્યો અને એને બી જે નેમ છે પણ એને સપોઝ એને નેમ રાખ્યું હતું કે ભાઈ વિરાજ, બરાબર. સેમ એની કંપની બી એ જ કંપનીમાં વર્ક કરે છે, એનો કોન્ટેક્ટ નંબર છે કે ભાઈ આ એનો કોન્ટેક્ટ નંબર છે. તો હવે જ્યારે આ બંને ડેટા છે એ કોઈ એક સેમ એપ્લિકેશનની અંદર આવતી છે, સપોઝ કે ભાઈ એક સેમ એપ્લિકેશન છે જોબ પોર્ટલ નામની એપ્લિકેશન છે, એ જોબ પોર્ટલ નામની એપ્લિકેશનની અંદર આ બંને ડેટા છે એ બંને ડેવલપર સાઇન કરી રહ્યા છે. તો એક જ XML ફાઇલની અંદર બે સેમ નામના એલિમેન્ટ યુઝ થયા. તો આ જે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન છે એ કયા ડેવલપરે સેન્ડ કરી છે, આ કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન છે એ કયા ડેવલપરે સેન્ડ કરી છે. તો એને આપણે યુનિકલી આઈડેન્ટિફાઈ કરવી હોય તો એવા કેસમાં આપણે કોનો યુઝ કરી શકશું, નેમસ્પેસનો યુઝ કરી શકશું. તો નેમસ્પેસની સિન્ટેક્સ આપણને ખ્યાલ છે કઈ રીતે એલિમેન્ટનું નેમ. તો આપણા કેસમાં એલિમેન્ટનું નેમ શું છે કોન્ટેક્ટ. પછી તો કે નેમસ્પેસ કઈ રીતે સ્ટાર્ટ થાય તો કે XML નેમસ્પેસ નામના એક રિઝર્વ એટ્રીબ્યુટ. તો આ એટ્રીબ્યુટ છે
કોલોન કરીને જે આપણું નેમ છે, સપોઝ કે ભાઈ હું એનું પ્રિફિક્સ રાખું છું પીજેવી, ઓકે, અને ઇક્વલ ટુ એની વેલ્યુ, કે ભાઈ એ વેલ્યુ ક્યાંથી આવે છે, તો કે હું સિમ્પલ યુઆરએલ આપી દઉં કે ભાઈ www.pjv.com/hello. તો આ યુઆરએલ ઉપરથી આ જે કાંઈ બી ડેટા આવે છે એ બધા ડેટા છે, આ બધા ડેટા હવે યુનિકલી આઈડેન્ટિફાઈ થઈ ગયા. તો અહીં મારું પ્રિફિક્સ શું હતું, પીજેવી, તો આ મારું શું છે, નેમસ્પેસનું પ્રિફિક્સ છે, અને આ મારું જે યુનિક નેમસ્પેસ, કે આની ઉપરથી જે કાંઈ ડેટા આવે છે એ બધો કયો ડેવલપર સેન્ડ કરે છે, હવે કે પીજેવી નામનો. તો હવે આપણે શું કરવું પડશે, તો કે દરેક જે ટેગ છે એની આગળ પ્રિફિક્સ એડ કરી દેવું પડશે કે ભાઈ, ઓકે, તો આ જે ટેગ છે તો એને બી યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે એની આગળ મારે પ્રિફિક્સ એડ કરવું પડશે. સો હિયર આઈ એમ એડિંગ ધ પ્રિફિક્સ, હિયર ઓલસો આઈ હેવ એડ પ્રિફિક્સ, ઓકે. તો સ્ટાર્ટ ટેગ ની અંદર આપણે પ્રિફિક્સ એડ કર્યું છે, તો વી હેવ ટુ ઓલસો એડ ધ પ્રિફિક્સ ઇન ધ એન્ડિંગ ટેગ, ઓકે, અને yes slash contact. So now it is clear that this information, this contact information is coming from the developer pjv, okay. Same way, if we want to identify or we want to differentiate this contact information, then we can also add namespace here, okay. Control C, Control V. નેમસ્પેસ કઈ રીતે સ્ટાર્ટ થાય, તો કે ભાઈ નેમસ્પેસ XML નેમસ્પેસ નામનું રિઝર્વ એટ્રીબ્યુટ છે. હવે સપોઝ કે આ ઇન્ફોર્મેશન ક્યાંથી આવે છે, તો કે ભાઈ જેડી નામનો ડેવલપર સેન્ડ કરે છે, ઓકે. એની જે યુનિક યુઆરએલ છે કે ભાઈ jd.com અને હાય, ઓકે. અહીંયા તમે કોઈ બી યુઆરએલ રાખી શકો. જનરલી બધા જ એક્ઝામ્પલની અંદર આ ડમી યુઆરએલ હોય છે. આ યુઆરએલ રાખવાનો મિનિંગ શું છે કે આ એક યુનિક સ્ટ્રિંગ થઈ ગઈ અને આ બી એક યુનિક સ્ટ્રિંગ થઈ ગઈ. એનાથી ખ્યાલ આવે કે આ જે ડેટા છે એ આ યુઆરએલ ઉપરથી આવે છે અથવા આ ડેવલપર સેન્ડ કરે છે, અને આ જે ડેટા છે એ આ ડેવલપર સેન્ડ કરે છે. તો હવે આ કોન્ટેક્ટ ઇન્ફોર્મેશનથી આ કોન્ટેક્ટ ઇન્ફોર્મેશનને સેપરેટ પાડવી છે, તો દરેકની આગળ આપણે પ્રિફિક્સ એડ કરવો પડશે, ઓકે. તો આપણે એડ કરી દઈએ JD colon, okay. So we have to copy paste this prefix, okay. So આ થઈ ગયું આપણું કમ્પ્લીટ એક્ઝામ્પલ નેમસ્પેસ નું, ઓકે. તો આપણે આપણું એક્ઝામ્પલ જોઈએ. ઓકે, તો જે આજ આપણી શું હતી ડોક ટાઈપ ડિક્લેરેશન, તો આપણા જે રૂટ એલિમેન્ટનું નેમ શું હતું, કોન્ટેક્ટ. પછી આપણી નેમસ્પેસ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, તો કે XML નેમસ્પેસ, પ્રિફિક્સ શું છે, કોન્ટેક્ટ, અને આ યુઆરએલ ઉપરથી આવે છે. તો નેમની આગળ આપણે શું કરી દીધું, પ્રિફિક્સ એડ કરી દીધા દરેક ટેગની અંદર. તો એક્ઝામ્પલની અંદર આપણું પ્રિફિક્સ શું છે, તો કે ભાઈ CONT, કોન્ટેક્ટ, અને યુનિક આઈડેન્ટિફાયર શું છે, તો કે આપણું આ જે www.pjv.com/myprofile, તો આપણું યુનિક આઈડેન્ટિફાયર છે. તો આ કમ્પ્લીટ એક્ઝામ્પલ થઈ ગયું નેમસ્પેસનું. ક્લિયર? સપોઝ હજી એક એક્ઝામ્પલ આપણે જોઈએ વધુ. તો જનરલી ધીસ conflicts occur when we try to mix the XML document from different application. આપણે પ્રીવિયસ એક્ઝામ્પલમાં બી જોયું કે બે ડેવલપર પાસેથી અલગ અલગ જે ડેટા આવતો હતો એને આપણે એક ડોક્યુમેન્ટમાં મિક્સ કર્યો, તો બંને સેમ એલિમેન્ટ યુઝ કર્યા હતા, તો પ્રોબ્લેમ ક્રિએટ થયો. હજી એક એક્ઝામ્પલ જોઈએ કે જેનાથી વધુ ક્લિયર થાય. સપોઝ કે એક ડેવલપરે એક આ કોડ લખ્યો છે અને એને કોડની અંદર એક ટેબલ ક્રિએટ કર્યું છે. તો આ જે ટેબલ છે એ એકચ્યુઅલમાં HTML નું ટેબલ છે. બીજા એક ડેવલપરે સેમ ટેબલ નામનો ટેગ યુઝ કર્યો છે, પણ એને જે આ ટેબલ નામની ટેગ યુઝ કર્યો છે એ ટેબલ છે ને એકચ્યુઅલમાં કઈ ઇન્ફોર્મેશન કેરી કરે છે, તો કે ભાઈ ફર્નિચરનું ટેબલ છે અને આ HTML નું ટેબલ છે, બરોબર. જો જેમ કે HTML ના ટેબલમાં શું હોય, ટેબલ રો હોય, ટેબલ ડેટા હોય, જ્યારે આ ટેબલ છે એ શું છે, ફર્નિચર ટેબલ કે ભાઈ કમ્પ્યુટર ટેબલ છે, એની વિડ્થ 19 છે, લેન્થ એની 13 છે. તો હવે પ્રોબ્લેમ ક્યારે થાય છે, તો કે આ ટેબલ અને આ ટેબલ આ બંનેને આપણે એક ફાઇલમાં કમ્બાઈન કરીએ, તો ઇફ યુ એડ ધીસ બોથ XML ફ્રેગમેન્ટ્સ ટુગેધર, આ બંને ફાઇલને એક ફાઇલમાં આપણે કમ્બાઈન કરીએ, then there would be a name conflict because both have the table element. તો શું થશે કે બંનેનું નેમ કેવું છે, ટેબલ નેમ જ છે, સેમ આપણા પ્રીવિયસ એક્ઝામ્પલ જેવું. તો આ ટાઈમે શું થઈ ગયું, કન્ફ્લિક્ટ અકર થયું. although they have the different name અને meaning, આનું નેમ અલગ હતું, આખું HTML નું ટેબલ હતું, અને આ જે છે કમ્પ્લીટ ફર્નિચર ટેબલ છે, બંનેના નેમ અલગ અલગ
મિનિંગ માટે યુઝ કર્યા છે આપણે, બટ XML માટે તો શું થયું, કન્ફ્લિક્ટ થઈ ગયું. તો આવા કેસની અંદર આપણે શું કરી શકીએ, નેમ સ્પેસ યુઝ કરી શકીએ. ક્લિયર? સો હવે સપોઝ કે સર આવો ટાઈપનો પ્રોબ્લેમ અકર થાય છે, તો હાઉ ટુ ગેટ રીડ ફ્રોમ ધ નેમ કન્ફ્લિક્ટ, કે આ ટાઈપનો જે પ્રોબ્લેમ થાય છે એનું સોલ્યુશન શું. તો કે આ જે પ્રોબ્લેમ છે ને આપણે બે રીતે સોલ્વ કરી શકીએ. એક તો આપણે મેથડ જોઈ લીધી ઓલરેડી એક્ઝામ્પલમાં. કઈ બે મેથડ છે કે જે ફર્સ્ટ મેથડ છે કે બાય યુઝિંગ અ પ્રીફિક્સ. ઓકે, સિમ્પલી જેમ આપણે રિયલ લાઈફ એક્ઝામ્પલમાં જોયું કે પ્રીફિક્સ એડ કરી દીધો, સીયુ આગળ સી પ્રીફિક્સ, બરાબર, ટીચર ની આગળ ટી પ્રીફિક્સ એડ કરી દીધો ને ક્લાર્ક ની આગળ સીએલ પ્રીફિક્સ. તો ફર્સ્ટ મેથડ છે કે બાય યુઝિંગ પ્રીફિક્સ આપણે આ પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ, એન્ડ બાય યુઝિંગ XML નેમસ્પેસ એટ્રીબ્યુટ, કે ભાઈ XML નેમસ્પેસ નામનો એટ્રીબ્યુટ યુઝ કરીને બી આપણે આ પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ. તો જે ફર્સ્ટ મેથડ છે એનાથી આ પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ થાય, તો કે આપણે જોઈએ, યુ કેન ઇઝીલી એવોઇડ ધ XML નેમસ્પેસ બાય યુઝિંગ ધ નેમ પ્રીફિક્સ. કઈ રીતે, તો કે જે આપણું પ્રીવિયસ ટેબલ હતું, તો આ જે ટેબલ છે એકચ્યુઅલમાં કોની માટેનું ટેબલ છે, HTML નું ટેબલ છે. તો HTML નો આપણે પ્રીફિક્સ લઈ લઈએ H, તો દરેક ટેગ ની આગળ H પ્રીફિક્સ એડ કરજો. તો tr ની આગળ H, td ની આગળ H, ઓકે, અગેન tr ની આગળ H, ટેબલ ની આગળ H. તો આ દરેક એક્ઝામ્પલ, દરેક ટેગ ની અંદર આપણે શું કર્યું, H નામનો પ્રીફિક્સ એડ કરી દીધો. તો હવે આપણે બંનેને મિક્સ કરીએ તો કોઈ પ્રોબ્લેમ થશે નહીં. કેમ, તો કે આ જે ટેબલ છે એ કોનું ટેબલ છે, HTML નું. સેમ કે ભાઈ ફર્નિચર માટેનો જે ટેબલ છે તેનો પ્રીફિક્સ લઈ લઈએ આપણે F, અને દરેક ટેબલના જે ટેગ છે અથવા તો એલિમેન્ટ છે એની આગળ F પ્રીફિક્સ એડ કરજો. તો આપણે નેમ આગળ F એડ કર્યો, width ની આગળ F એડ કરી દીધું, લેન્થ આગળ F એડ કરી દીધું. તો આ રીતે બી આપણે જે છે નેમ સ્પેસ નો યુઝ કરી અને જે નેમ કન્ફ્લિક્ટ થાય છે એ પ્રોબ્લેમને સોલ્વ કરી શકીએ છીએ. સેકન્ડ મેથડ જોઈએ, અને આ મેથડ છે એકોર્ડિંગ ટુ મી વધુ એપ્રોપ્રિએટ છે. તો હાઉ ટુ ગેટ રીડ ઓફ ધ નેમ કન્ફ્લિક્ટ, કે ભાઈ નેમ કન્ફ્લિક્ટ નો પ્રોબ્લેમ સોલ્વ કઈ રીતે કરવો, તો કે યુ કેન યુઝ XML નેમસ્પેસ એટ્રીબ્યુટ. અગેન જો XML નેમસ્પેસ છે એ શું છે, આ એક એટ્રીબ્યુટ છે. તો આ એટ્રીબ્યુટ નો યુઝ કરી અને we can define the namespace with the following syntax. કઈ રીતે, તો કે એલિમેન્ટ નું નેમ, attribute, then prefix of for our namespace and unique value. Okay, so let's see example. તો કોઈ બી કોડિંગ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, તો કે રૂટ ટેગ થી, અને ક્લોઝ બી ક્યાંથી સ્ટાર્ટ થાય, ક્યારે કઈ રીતે ક્લોઝ થાય છે, તો કે રૂટ ટેગ થી. ઓકે, સો હવે આપણે શું કરશું કે ભાઈ આપણે એક પ્રીફિક્સ યુઝ કરશું, કે HTML માટે પ્રીફિક્સ H અને ફર્નિચર માટે પ્રીફિક્સ F. ઓકે, તો સિમ્પલી લાસ્ટ એક્ઝામ્પલમાં શું કર્યું હતું કે આપણે ટેબલની આગળ H એડ કરી દીધો, દરેક ટેગની આગળ H. પણ અમુક કેસમાં એટલી ઇન્ફોર્મેશન પૂરતી નથી કે ભાઈ H પ્રીફિક્સ આવે છે ક્યાંથી એકચ્યુઅલી. ઓકે, તેની માટે આપણે શું યુઝ કર્યું કે XML નેમસ્પેસ નામનો એટ્રીબ્યુટ યુઝ કરો. તો XML નેમસ્પેસ એટ્રીબ્યુટ કોલોન કરીને H, અને એ ડેટા ક્યાંથી આવે છે, તો કે આ URL ઉપરથી ડેટા આવે છે, બરોબર. અને આ સેમ ફાઇલ માટે શું કર્યું કે F, બરોબર. તો કે ટેબલ છે કયું છે, ફર્નિચર વાળું ટેબલ છે, અને એની નેમસ્પેસ ડિક્લેર કરી દીધી, એનો પ્રીફિક્સ છે F, અને એ પ્રીફિક્સ નો ડેટા ક્યાંથી આવે છે, તો કે આ યુનિક URL ઉપરથી એનો ડેટા આવે છે. ઓકે, આપણે એક્ઝામ્પલમાં જોઈએ કે ભાઈ આજે છે આપણે સેકન્ડ મેથડ યુઝ કરી કે આ કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન છે ક્યાંથી આવે છે, તો કે આ નેમસ્પેસ ઉપરથી આવે છે. તો અહીંયા આપણું પ્રીફિક્સ શું હતું, PJV. તો દરેક ટેબલની આગળ આપણે PJV એડ કરી દીધું. સેમ અહીં પ્રીફિક્સ શું છે, JD. તો દરેક ટેબલની આપણે આગળ પ્રીફિક્સ શું એડ કરી દીધું, JD. તો સેમ આ જ એક્ઝામ્પલ છે કે જ્યાં HTML નું ટેબલ છે એની આગળ પ્રીફિક્સ એડ કર્યો છે H, અને જે ફર્નિચર નું ટેબલ છે એની આગળ પ્રીફિક્સ એડ કર્યો છે F. તો આ રીતે બી આપણે સેકન્ડ મેથડ થી બી આપણે જે આપણો નેમિંગ કન્ફ્લિક્ટ નો જે પ્રોબ્લેમ છે એ આપણે પ્રોબ્લેમ શું કરી શકીએ, સોલ્વ કરી શકીએ. તો જો આપણું કમ્પ્લીટ આઉટપુટ મળી ગયું, તો હવે આ એક કમ્પ્લીટ એપ્લિકેશન ની અંદર આપણને ખબર પડે કે એક એપ્લિકેશન ની અંદર બે ડેવલપર ડેટા સેન્ડ કરે છે. તો હવે બંને સેમ નેમ નામના એલિમેન્ટ યુઝ કરશે તો બી કોઈ તકલીફ થશે નહીં. ઓકે, તો આપણે કઈ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરો, નેમ સ્પેસ થી. તો સિમ્પલ, જ્યારે બી નેમ કન્ફ્લિક્ટ અકર થાય ત્યારે એ નેમ કન્ફ્લિક્ટ ને રિમૂવ કરવા માટે આપણે નેમ સ્પેસ યુઝ કરી શકીએ છીએ. ઓકે, થેન્ક યુ ફ્રેન્ડ્સ.